हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं लग्न प्रसंगे बनતું काजू करेलाना શાકની રેસીપી। तो चलो रेसीपी शुरू करिए और रेसीपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानो ना भूलता। तो काजू करेलाનું શાક બનાવવા માટે મેં અહીં 3 કારેલા લીધા છે, જેને ધોઈ અને સાફ કરી લીધા છે। હવે આપણે આ કારેલામાંથી સૌપ્રથમ એની ઉપરની જે સ્કિન છે એ ઉતારવાની છે। તો એની માટે સૌપ્રથમ ઉપરનો અને નીચેનો ભાગ છે કાઢી લેશું અને ત્યારબાદ પીલરની મદદથી આપણે સ્કિન છે કાઢી લેવાની છે। કારેલાનો ઉપરનો જે ખરબચડો ભાગ હોય એ જ ઉતારવાનો છે। તો આવી રીતે મેં સ્કિન ઉપરની કાઢી લીધી છે અને આ જ રીતે હું 3 કારેલા છે તૈયાર કરી લઈશ। તો મારી પાસે 3 કારેલાની સ્કિન ઉતારીને મેં તૈયાર કરી લીધી છે। હવે આ કારેલાને આપણે સુધારવાના છે। તો હું અહીં રાઉન્ડ શેપમાં કટ કરી રહી છું। તમે લાંબી સ્લાઇસ કરવી હોય તો એમ પણ કરી શકો અને રાઉન્ડ શેપમાં કટ કરો તો કારેલા થોડા મોટા રાખવા। હવે આપણે કારેલાની કડવાશ નીકળી જાય એની માટે 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી દઈશું અને એને મિક્સ કરી લેશું। તમે કારેલા જોઈ શકો છો એકદમ બી વગરના છે, તો આવા જ કારેલા છે એનું શાક બનાવવું। હવે મીઠું મિક્સ થઈને તૈયાર છે। હવે આને આપણે 10 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું, જેનાથી જે કડવાશ છે એ મીઠાનું પાણી થઈને નીકળી જાય। 10 મિનિટ પછી ચેક કરીએ તો તમે જોઈ શકો છો મીઠાનું પાણી થઈ ગયું છે અને કારેલાની કડવાશ છે પણ નીકળી ગઈ છે। હવે આપણે અહીં 1 ગ્લાસ પાણી છે એ નાખી દઈશું અને કારેલાને આવી રીતે સાફ કરી લઈશું અને હવે આ જે પાણી છે કાઢી લેવાનું છે। તો મારી પાસે કારેલા છે તૈયાર થઈ ગયા છે। હવે આપણે શાક બનાવીએ। તો અહીં મેં સ્ટીલનું જાડા તળિયાવાળું વાસણ લીધું છે। તમે નોનસ્ટિક પેનમાં પણ બનાવી શકો આ શાક, જેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે અહીં 1/3 કપ જેટલા કાજુ છે એને તળી લેવાના છે। કાજુને તળાતા ખાસ કંઈ વાર લાગતી નથી। મીડિયમ ગેસની ફ્લેમ પર 1 મિનિટમાં જ કાજુ છે બ્રાઉન થવા લાગશે। તો બસ આપણે એને કાઢી લેશું। એકદમ ગોલ્ડન બ્રાઉન નથી કરવા, જસ્ટ લાઇટ બ્રાઉન જેવા થાય એટલે કાઢી લેવાના છે। તો કાજુ છે એ તળાઈને તૈયાર છે। હવે આપણે એ જ તેલમાં શાક વઘારીએ। તો એની માટે અહીં 1/4 ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને આ શાક છે એકદમ પ્રસંગ જેવું બનાવવા માટે 1/2 ટેબલસ્પૂન જેટલી વરિયાળી ઉમેરવાની છે, જે વઘારમાં જ ઉમેરવી। હવે જે આપણે સૌપ્રથમ કારેલા તૈયાર કર્યા હતા એને તળવાના છે। તો આપણે એને આમાં નાખી દઈએ। જો તમારે કારેલા આવી રીતે તળીને ન બનાવવા હોય તો તમે કુકરમાં પણ આ શાક બનાવી શકો। તો હવે કારેલા છે આપણે એડ કરી દીધા છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કારેલાને આવી રીતે 4 થી 5 મિનિટ માટે ફેરવતા જઈ અને તળી લેવાના છે। કારેલા છે 4 થી 5 મિનિટ પછી સોફ્ટ થવા લાગશે। તો આપણા કારેલા છે સોફ્ટ થઈ જાય એટલે હવે મસાલા કરીએ। તો મસાલામાં 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો અને ત્યારબાદ 1/4 કપ જેટલો ગોળ। આ શાક છે થોડું પ્રમાણમાં ગળ્યું હોય છે, તો આપણે એને મિક્સ કરી લેશું અને ત્યારબાદ 1/3 કપ જેટલા શિંગદાણાનો ભૂકો ઉમેરવાનો છે। તો શિંગદાણાનો ભૂકો જો તમે ન ઉમેરવા માંગતા હોય તો તમે એની જગ્યાએ શેકેલા ચણાનો લોટ પણ ઉમેરી શકો। હવે એને મિક્સ કરી લેશું। એટલે ઉમેરીશું 1 ટેબલસ્પૂન જેટલા સૂકા ટોપરાનું છીણ અને એને મિક્સ કરી લેશું। મેં અહીં ગરમ મસાલાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, તમે ઈચ્છો તો 1/2 ટીસ્પૂન જેટલો નાખી શકો। હવે સૌથી છેલ્લે જે આપણે કાજુ તળ્યા હતા એ ઉમેરી દઈશું અને એને મિક્સ કરી દેવાનું છે। તો એકદમ સરળ રીતે બનતું આપણું આ કાજુ કારેલાનું શાક તૈયાર છે। હવે ગેસ બંધ કરી દઈએ અને એને સર્વ કરીએ। તો આ શાક છે એને રોટલી સાથે, પરોઠા સાથે કે પૂરી સાથે તમે સર્વ કરી શકો છો। એકદમ ટેસ્ટી લાગે છે। તો છે ને કેટલું આસાન બનાવવું। પ્રસંગે જે રીતે આ શાક બનાવવામાં આવે છે એ જ રીતે મેં તળીને આ શાક બનાવ્યું છે। આશા રાખું કે તમને રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।